उद्धृत्योद्धृत्यसारं यमखिलनिगमान्नाट्यवेदं विरिञ्चिः चक्रे यस्य प्रयोगं मुनिरपि भरतस्ताण्डवं नीलकण्ठः सर्वाणि लास्यमस्य प्रतिपदमपरं लक्ष्म कः कर्तुमीष्टे नाट्यानां किन्तु किञ्चित् प्रगुणरचनया लक्षणं संक्षिपामि नमस्तस्मै गणेशाय यत्कण्ठः पुष्कराय ते मदाभोग घनध्वानो नीलकण्ठस्य ताण्डवे दशरूपानुकारेण यस्य माद्यन्ति भावकाः नमः सर्वविदे तस्मै विष्णवे भरताय च शास्त्री द्वितीय वर्षीयानां छात्राणां कृते सप्तमं पत्रं साहित्यम्। साहित्य श्री धनंजयेन विरचितं दशरूपकं। तत्र दशरूपे के चत्वारः प्रकाशाः सन्ति। तत्र तृतीये सत्रे शास्त्रे द्वितीयस्य प्रथम द्वितीयौ द्वौ एतौ द्वौ प्रकाशौ वर्तेते। तत्र अस्माभिः त्रीणि व्याख्यानानि कृतानि सन्ति, यथा किं नाम नाट्यं, किं नाम नृत्यं। नाट्यम् अन्यद्भावाश्रयं, नृत्यं न नृत्तं ताललयाश्रयम्। इत्थं साम्य वैषम्यमपि अस्माभिः, का साम्यता अन्यो वर्तते, का वैषम्यता वर्तते इति विज्ञाय सम्प्रति कथयति। मधुरोद्धतभेदेन तद्वयं द्विविधं पुनः लास्यताण्डवरूपेण नाटकाद्युपकारकम्। अतः अत्र कथयन्ति नृत्यस्य अपि नृत्यं च देशी इति। एतावत् अस्माभिः दृष्टं द्विविधस्य द्वैविध्यं दर्शयति, नाम नृत्यस्य अपि द्वौ भेदो वर्तेते, नृत्तस्यापि द्वौ भेदौ वर्तेते। तत्र कथयति कौ द्वौ भेदौ इति आशंकायां दशरूपककारः श्री धनंजयः कथयति मधुरोद्धतभेदेन तद्वयं द्विविधं पुनः लास्यताण्डवरूपेण नाटकाद्युपकारकम्। अस्य नाम नृत्यस्य द्वौ भेदौ वर्तेते, तत्र मधुरं नृत्यम्, अपरम् उद्धतं नृत्यम्। तथैव मधुरं नृत्तं, तदनन्तरम् उद्धतं नृत्यम्। नृत्यस्य अपि द्वौ भेदौ, मधुरोद्धतेन तथैव नृत्यस्यापि, नृत्यना पण बे भेद, मधुरनृत्य अने उद्धतनृत्य, नृत्यना पण आवी ते बे भेद, मधुर नृत्य अने उद्धत नृत्य। सोकुमारं द्वयमपि लास्यं, लास्यताण्डवरूपेण ताण्डवं नाम उद्धत, लास्यं नाम मधुरं, लास्यताण्डवरूपेण लास्यं नाम मधुरं, ताण्डवं नाम उद्धतम्। एतद्वयमपि नाटकादिषु उपकारकं वर्तते, अथवा अनयोः द्वयोः नाटकादिषु उपयोगो भवति, कवयः उपयोगं कुर्वन्ति। सुकुमारं द्वयमपि लास्यम्, उद्धतं द्वितीयम् अपि ताण्डवं प्रसङ्ग उक्तस्य उपयोगं दर्शयति, तच्च नाटकादि उपकारकं। मधुरं नृत्यं वर्तते, उद्धरम् उद्धतमपि नृत्यं वर्तते, तथैव उपकारकं मधुरं नृत्यमपि वर्तते, उद्धतम् अपि नृत्यमपि वर्तते। मधुरस्य
नाम मधुरम नाम लास्यम सर्वाणी लास्यम यथा अस्माभिः श्लोकः यम तत्र दृष्टः तदनन्तरं तांडवम नाम उद्धत एतद्वयमपि उपकारकं वर्तते अस्य उपयोग अस्य महति उपयोगिता नाटकादिषु वर्तते नृत्यस्य क्वचित् अवांतर पदार्थ अभिनयेन नृत्यस्य च शोभा हेतुत्वेन नाटकादौ उपयोगः क्रियते अनुकारात्मकः अनुकारात्मकं वर्तते एतद्वयम् अतः अनुकारात्मकत्वेन रूपाणाम् अभेदात् कथम् एतावन् भेदः नास्ति अतः अभेदात् किं कृतः भेदः कथम् अनयोः भेदः कृतः इति मनसि आशंका वर्तते इति मनसि आशंका वर्तते अतः कथयति श्लोकमिदं पश्यतु वस्तुनि एतादृशस्तेषां भेदकः वस्तुभेदकौ वस्तुनि एतादृशस्तेषां भेदकः वस्तु च द्विधा तत्राधिकारिकं मुख्यं तत्राधिकारिकं मुख्यं अधिकारिकं मुख्यम् अंगं प्रासंगिकं विदुः तेषां भेदकः वस्तु नेतान् रसः वस्तु नाम कथा वस्तु वस्तु नाम विषय वस्तु नाम इति वृत्तम् नेता नाम नायकः धीरोदात्तः भवति धीरोदात्ता भी ये नया नायकस्य भेदाः सन्ति रसः श्रृङ्गारादि अतः वस्तु नाम विषयः नाम कथावस्तु इति वृत्तं नेता नाम नायकः रसः नाम श्रृङ्गारादि अतः दशरूपकाणाम् इदं भेदकतत्वं वर्तते अतः तत्र कथयति भेदकः वस्तु च द्विधा वर्तते अग्रे च कथयति वस्तुभेदनायकभेद रसभेद अतः वस्तुभेदो भवति रसभेदो भवति नायकभेदो भवति वस्तु तस्य तत्स्यात् प्रबन्धस्य शरीरं कविकल्पितं वस्तु नाम कस्यचित् ग्रन्थस्य कविना विरचितस्य ग्रन्थस्य शरीरं नाम वस्तु नाम विषयः नाम कथा वस्तु नाम इति उक्तम् इति वृत्तं तदेव आहो नाट्याभिनय कोविदाः नाट्यस्य अभिनय कोविदाः प्रवीणाः इति वृत्तं तद् आहो चरितं नायकादीनाम् इति वृत्तम् इति इति उत्तम नाम नायकादीनां चरितम् प्रयोजनवशात् तत्तु वर्तमानमपि क्वचित् वृत्तवत् कल्प्यम् इति यद् इति वृत्तं यदुच्यते इति वृत्तं यदुच्यते अग्रे कथयति केन प्रकारेण भेदो वर्तते कथं तर्हि कथयति तत्राधिकारिकं मुख्यम् अंगं प्रासंगिकं विदुः नाम वेद विदतुः विदुः नाम कथयन्ति लट्लकारः अयं वर्तते विदुः नाम लट्लकारस्य प्रथमपुरुषस्य बहुवचनम् इदमस्ति विदुः नाम कथयन्ति अतः तत्र आधिकारिकं मुख्यं नाम प्रधानं तदनन्तरं प्रासंगिकं तत्र आधिकारिकं प्रासंगिकं कथावस्तु वर्तते इति अंगम अस्य अस्ति तत्र प्रधानभूतं आधिकारिकं यथा रामायणं नाम रामवृत्तान्तः सीतावृत्तान्तः
આને કહેવામાં આવે આધિકારિક. આધિકારિક નામ પ્રધાન, જેવી રીતે રામાયણ અંદર રામચરિત, રામનું ચરિત, ભગવાન રામનું ચરિત, ભગવતી સીતાનું ચરિત, ભલે એ સિવાયના પણ ઘણું બધું વર્ણન આવે છે. એટલા માટે કહે છે કે તદ અંગભૂતમ પ્રાસંગિકમ યથા અંગભૂતમ વૃત્તમ નામ વિષય તત્ર ભવતિ વિભીષણ સુગ્રીવાદીના વૃત્તાંત. કારણ કે આ પ્રાસંગિક સ્વાભાવિક છે કે નાયક જે રામ અને સીતા જે નાયિકા છે એનું જે કંઈ રાવણ વધ અથવા ધર્મ સંસ્થાપન એનો જે કંઈ હેતુ છે, હેતુના આ વિભીષણ સુગ્રીવ આહુતિ આપનારા છે. એટલા માટે આધિકારિક વૃત્તકોને કહેવાય, તો કે રામાયણમાં રામ અને સીતા વૃત્તા. અને પ્રાસંગિક કોને કહેવાય, પ્રસંગવશ વિભીષણનું ક્યારે આવે, સુગ્રીવનું ક્યારે આવે. સ્વાભાવિક છે કે બાલકાંડમાં ના આવે, અયોધ્યાકાંડમાં ના આવે, સ્વાભાવિક છે આવે. નિરૂક્ત્યા આધિકારિકમ કથયતી, આધિકારસ્ય નિરૂક્તિ નામ નિર્વચનમ કથયતી અધિકાર ફલ સ્વામ્યમ અધિકારી ચ તત્પ્રભુ તન્નિર્વર્ત્યમ અભિવ્યાપિ વૃત્તમ સ્યાત્ આધિકારિકમ. કિમ નામ આધિકારિકમ વૃત્તમ, કિમ નામ આધિકારિકમ વૃત્તમ, નામ અધિકાર અગ્ર લિખિતમ વર્તતે ફલેન સ્વસ્વામી સંબંધ નામ અધિકાર. સ્વસ્વામી સંબંધ યત્ર ભવતી, એક સ્વામી ભવતી, એક સેવ્ય ભવતી, એક સેવક ભવતી. ફલસ્વામી ઇતિ અધિકારી, તેન અધિકારેણ અધિકારીણા વા નિવૃત્તમ નામ ફલ પર્યંતતા નિયમાનમ ઇતિ વૃત્તમ નામ આધિકારિકા. ધર્મ સંસ્થાપના થાય સંભવામી યુગે યુગે આવી ગયું એનું ફલ પર્યંત, ધર્મનું સંસ્થાપન કરવું. યદા યદા ધર્મસ્ય જ્ઞાનિર્ભવતિ ભારત, ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાન ધર્મસ્ય તદાત્માનમ શ્રીરામ્યહમ. આ એનો હેતુ આવી ગયો આગળ. અને પ્રાસંગિક કોને કહેવાય, પ્રાસંગિકમ વ્યાચસ્ય પ્રાસંગિકમ પરાર્થસ્ય સ્વાર્થો યસ્ય પ્રસંગતઃ. પ્રાસંગિકમ પરાર્થસ્ય સ્વાર્થો યસ્ય પ્રસંગતઃ. પછી આ સુશાનબંધમ પદાર્થ પતાકાત્યમ પ્રકરી ચ પ્રદેશ ભુક્ યસ્ય ઇતિ વૃત્તસ્ય પરપ્રયોજનમસ્તિ. પરાર્થસ્ય નામ પરપ્રયોજન, પ્રસંગે ભવ પ્રાસંગિકમ, પ્રસંગ વિષય ઇતિ વૃત્ત, ધર્મ સંસ્થાપના થાય આ વૃત્ત આવી ગયું. કોનું આવી જાય, તો કે નાયકનું આવી જાય. નાયક કોણ આવી જાય, તો કે આધિકારિક નાયક. આધિકારિક નાયક રામાયણના કોણ આવી જાય, રામ અને સીતા. નાયક નાયિકા બંનેને લઈ લેવાનો, સ્વાભાવિક છે કે રામનું છે. એટલા માટે કહે છે કે યસ્ય ઇતિ વૃત્તસ્ય પરપ્રયોજનસ્ય નામ સતઃ તત્પ્રસંગાત સ્વપ્રયોજન સિદ્ધિ તત્પ્રાસંગિકમ ઇતિ વૃત્તમ પ્રસંગ વૃત્તે હે પ્રાસંગિકમ. અને જે સ્વાભાવિક છે કે એની અંદર પરપ્રયોજન હોય છે, પરપ્રયોજન હોય છે, એટલા માટે એની અંદર પ્રાસંગિક પણ હોય છે. આ પ્રાસંગિકમાં મને જ્યારે પ્રસંગ આવે ત્યારે જે જે આવતા હોય એને કહેવામાં આવે પ્રાસંગિક. પ્રસંગ નિવૃત્ત પ્રસંગાનંતરમ એટલે સામાન્ય ભાવ. વિભીષણ હનુમાન યથા વિભીષણમ પ્રાસંગિકમ દ્વિધમ ભવતિ, પ્રાસંગિકમ દ્વિધમ ભવતિ પતાકા પ્રકરી ભેદા, પતાકા પ્રકરી ભેદા યથા લિખિતમ તૃતીય શ્લોક. પ્રાસંગિકમ પરાર્થસ્ય સ્વાર્થો યસ્ય પ્રસંગતઃ તદનંતરમ સાનુબંધમ પતાકાખ્યમ પ્રકરી ચ પ્રદેશભક. પ્રદેશ અમુક પ્રસંગ માટે હનુમાનજી ક્યારે હતા, વિભીષણ
સુગ્રીવ સ્વાભાવિક છે આગળ. એટલા માટે કહે છે કે સાનુબંધમ સાનુબંધમ પતાકાભ્યમ નામ સાનુબંધમ પતાકાભ્યમ પ્રાસંગિકમ ભવતિ અતઃ પ્રાસંગિકમ દ્વિધમ વર્તતે. પ્રાસંગિકના બે આવી જાય, ભેદ આવી જાય. એમાં એક સાનુબંધમ પતાકાખ્યમ આવી જાય અને બીજું આવી જાય પ્રતરીચ પ્રદેશ ભાગ. દૂરમ યદ અનુવર્તતે પ્રાસંગિકમ સા પતાકા. દૂરમ યદ વર્તતે, જેનો જે સહનાયક હોય છે આગળ, કોણ આવી જાય તો કે વિભીષણ ને સુગ્રીવને આવી જાય, જેનું થોડુંક વધારે હલતા હોય આગળ, વધારે એનું પ્રયોજન હોય આગળ. કારણ કે એની અંદર જેવી રીતે શબરીનું જોઈએ તો અલ્પ સમય માટે એનું અવતરણ થાય છે રામાયણની અંદર પાત્ર તરીકે જોઈએ તો. સુગ્રીવાદી વૃત્તાંતવત પતાકા ઇવ અસાધારણ નાયક ચિહ્નવત તદ ઉપકારિત્વા. કારણ કે ઉપકારકમ ઇદમ વર્તતે, શબરી પણ એક ઉપકારક છે, સહાયક છે. યદ અલ્પમ દૂરમ ન અનુવર્તતે સા પ્રકાર, જે રીતે શબરી આવી છે શ્રમણાદિ શ્રમણ શબરી. કારણ કે જે એક જિંદગી કાઢે છે અને રામ મળે છે એટલે અમુક મિનિટો માટે હોય છે, અથવા અમુક કલાક માટે હોય છે, કે અમુક દિવસ માટે હોય છે, આ જીવન માટે નથી હોતું, પાંચ બે પાંચ વર્ષ માટે નથી. શ્રમણ એ શબરી. એટલા માટે યદ અલ્પમ દૂરમ ન વર્તતે સા પ્રકારી, અને દૂરમ યદ અનુવર્તતે સા પતાખ્યા કે તત્ પતાકાખ્યમ પ્રાસંગિકમ પ્રકર્યાત્મકમ પ્રાસંગિકમ. એટલા માટે આવી રીતે કહે છે કે યદ અલ્પમ દૂરમ ન વર્તતે સા પ્રકારી નામ સમાધિ વૃત્તાંતઃ. આવી રીતે જોઈએ તો બની શકે જેવી જોઈએ પાછો વસ્તુને આધિકારિક મુખ્ય આવી જાય પ્રાસંગિક, મને પ્રસંગ વસ્તુને આવી જાય તો કે શબરી જેવી રીતે આવી જાય. અને એનું આગળ કહે છે કે પ્રાસંગિકમ સ્વાતો યસ્ય પ્રસંગતા. એના જે પતાકાખ્યમ પતાકાખ્યમ પ્રાસંગિકમ પ્રકર્યાત્મકમ પ્રકર્યાખ્યમ પ્રકર્યાખ્યમ પ્રાસંગિકમ. પ્રકરી કોને કહેવાય તો કે યદ અલ્પમ દૂરમ ન અનુવર્તતે સા પ્રકરી શ્રમણાદિ વૃત્તાંતવત. આવી રીતે કહી અને પછી આગળ કહે છે કે પતાકા પ્રસંગેન પતાકા સ્થાનમ વિત્પાદયતિ. પતાકા એટલે શું આગળ, પતાકા એટલે શું, આ એક મનમાં રહી આગળ. ત્યારે કહે છે કે પ્રસ્તુતા ગંતુ ભાવસ્ય વસ્તુનો ન્યક્તિ સૂચકમ પતાકા સ્થાનકમ તુલ્ય સંવિધાન વિશેષણમ. જેવી રીતે આપણે જોઈએ આગળ પ્રાસંગિકના બે ભેદ આવી જાય, અને જેવી રીતે પતાકા કોને કહેવાય તો કે યદ વૃત્તમ દૂરમ યદ અનુવર્તતે તદ પ્રાસંગિકા સા પતાકા. એટલા માટે આની અંદર કહે છે કે પ્રાકરણિકસ્ય, પ્રાકરણિક મને પ્રકરણ અવશ્ય, પ્રાકરણિકસ્ય ભાવિનઃ અર્થસ્ય સૂચક. એને કહેવામાં આવે પતાકાવદ ભવતી ઇતિ પતાકા સ્થાનકમ. અન્યોક્તિ સૂચકમ વસ્તુનઃ અન્યોક્તિ સૂચકમ આગંતુક ભાવસ્ય, જે પ્રસ્તુત જે છે એનું. એટલા માટે અન્યોક્તિ સમાસોક્તિ ભેદા, અન્યોક્તિ હોય છે એ સમાસોક્તિ આગળ એમ કહે છે. જેવી રીતે એનું ઉદાહરણ આપે છે રત્નાવલિયામાં
या तो अस्मी यत् या तो अस्मी पद्मनयने समयो ममेश सुप्तामयेव भवति प्रतिबोधनीया प्रत्यायनामयमिति वसरो रुहिण्या सूर्यस्तमस्तपविनाष्टिकरः करोति। આવી રીતે કહે છે કે સૂર્ય કેવો સૂર્ય અસ્તમસ્તક નિવિષ્ટકર સરો રુહિણ્યા પ્રત્યાયનામયમિતિવ કરોતિ। એટલા માટે આવી તે રત્નાવલીમાં સ્વાભાવિક છે કે રત્નાવલીમાં છે એટલે રત્નાવલીમાં કહે છે કે કોણ કહે છે કે ઉદયન પોતાનો મિત્ર વિદુષકને કહે છે ત્યારે કહે છે કે સૂર્ય અને કમલિનીનું વૃત્તાંત દ્વારા મહારાજ ઉદયન અને સાગરિકા નામ રત્નાવલી એમાં આવી તે કહે છે આગળમાં કે યાત હે પદ્મનયને સમય યાત અહમ યાત અસ્મિ મમ એ સહ સમય અને સુપ્તા મયા એવ ભવતી પ્રતિબોધનીય આવી રીતે કહી અને ત્યારે કહે છે આગળમાં એને કહેવામાં આવે આવી રીતે જે જોયું આગળમાં એમ ભાવિન અર્થસ્ય સૂચક ભાવિન અર્થસ્ય વસ્તુન અન્યોક્તિ સૂચક પ્રસ્તુત આગંતુ ભાવસ્ય વસ્તુન અન્યોક્તિ સૂચક આવી તે કહે છે અને યથાચ તુલ્ય વિશેષણ તયા જેવી તે કહે છે ઉદ્દામોત્કલિકાં વિપાંડુરરુચં પ્રારબ્ધજૃં ભમ ક્ષણાત આયાસમ શ્વસનોદ્ગમૈ રવિરલૈ રાતન્વતિમ આત્મનઃ અદ્યોદ્યાનલતામિમાં સમદનાં નારીમિવાન્યાં ધ્રુવં પશ્યન્ કોપવિપાટલદ્યુતિ મુખં દેવ્યઃ કરિષ્યામ્યહં। સ્વાભાવિક છે કે આની અંદર કહે છે કે અહમ અદ્ય દેવ્યા મુખમ કરિષ્યામિ અહમ દે અહમ પશ્યન કેમ પશ્યન જેવી રીતે જોઈ લેવાનું કરતા કર્મ જોઈ લેવાનું આની અંદર ઉદયન અને સાગરિકા નું મિલન જે વાસવદત્તાના ક્રોધનું કારણ છે આગળ એટલા માટે અહીંયા સમાન વિશેષ વિશેષણ ભાવોની ઘટના ની સૂચના આપે છે એટલા માટે જે સૂચયતી જેવી રીતે આપણે જોયું આગળ અન્યોક્તિ સૂચના વસ્તુ મને પ્રસ્તુત આગંતુ ભાવસ્ય વસ્તુન અન્યોક્તિ સૂચના કરીને આવી તે કહે છે આગળ મેમ કે હું આ પ્રફુલ્લિત ઉપવન લતાને અહમ પશ્યામિ વિપાંડુર રુચમ પ્રારબ્ધ જુંભામ ઉદ્દામ ઉત્કલિકામ અહમ પશ્યામિ અને કહે છે કે જે યહ વાયુ નિરંતર વેગેન સ્વવિશાલતામ વ્યક્તિમ કરોતિ મદન નામક વૃક્ષેણ સહ સાગતા ઇમામ લતામ કે અસ્યાહ લતાયાહ દર્શનેન પ્રતિતમિદં ભવતિ યદ અહમ કામ વેગેન રોમાંચિતઃ કામ પીડયા ઉદ્યાન લતામિવ સમદનામ નારીમ ઇવામ અન્યમ ધ્રુવામ ધ્રુવમ પશ્યન કોપ વિપાટલ દ્યુતિ ઇથમ મુખમ અહમ કરિષ્યામિ ક્રોધથી હું એને લાલ કરી દઈશ અને આવી રીતે કહી અને ત્યારે કહે છે કે એમ આધારિક દ્વિવિધ પ્રાસંગિક ભેદા ત્રિવિધસ્ય ત્રૈવિધ્યમ કથયતી
અવિદ જે ઇતિવૃત્ત જે આધારિક આધિકારિક પતાકા અને પ્રકારિક જે આના બે ભેદ છે એના ફરી ત્રણ વખત એના ફરી ત્રણ ત્રણ ભેદ કહે છે આ બેના પ્રખ્યાતોત્પાદ્ય મિશ્ર ત્વ ભેદા ત્રિધા પ્રખ્યાત મિતિહાસાદે ઉત્પાદ્યમ કવિકલ્પિતમ આવી રીતે કહી અને ફરી કહે છે કે એના ત્રણ ભેદ છે આગળ આવી રીતે જે આધિકારિક પતાકા આધિકારિક ના બે ભેદ છે પતાકા અને પ્રકરીના ત્રણ ત્રણ ભેદ છે એક પ્રખ્યાત આવી જાય ઉત્પાદ્ય આવી જાય અને મિશ્ર આવી જાય પ્રખ્યાત ઉત્પાદ્ય અને મિશ્ર પ્રખ્યાત કોને કહેવાય તો કે ઇતિહાસ આદે પ્રખ્યાત કોને કહેવાય તો કે મહાભારત રામાયણ જે છે અને પ્રસિદ્ધ કહેવાય અને ઉત્પાદ્ય કોને કહેવાય તો કે કવિ કલ્પિત અને સ્વાભાવિક છે કે બીજું મિશ્ર મિશ્ર કોને કહેવાય તો કે થોડુંક ઇતિહાસ હોય થોડુંક કવિકલ્પિત હોય આવી રીતે આમાં જે જે નાટકો અને જે જે ગ્રંથો હોય ગ્રંથોના ત્રણ પ્રકાર હોય છે ગ્રંથો પણ ત્રણ પ્રકાર હોય છે એક પ્રખ્યાત હોય છે પ્રખ્યાત એટલે રામને લઈને જે જે બનાવેલું હોય આવે પણ એના કરતાં પછી આવી જાય અભિજ્ઞાન શાકુંતલને જોઉં તો મિશ્ર આવી જાય કેવી રીતે મિશ્ર આવી જાય તો કે પ્રખ્યાત ઇતિહાસમાં છે દુષ્યંત અને શકુંતલાનું વર્ણન છે ઉત્તરામચરિતના જો તો ભવભૂતિએ કરુણ રામનું વર્ણન કરેલ છે આગળ પણ એમાં પોતાની કલ્પના નાખી છે ઉત્પાદ્યમ કોને કહેવાય કવિના કલ્પિતમ કવિ કલ્પિતમ કવિ બિહિ કલ્પિતમ જે કંઈ કહ્યું એ પણ કવિના કલ્પિતમ કવિ કલ્પિતમ ઉત્પાદ્ય એને કહેવામાં આવે ઉત્પાદ્ય કહેવાય આગળમાં અને જેવી રીતે અર્થ કરશે આને પ્રખ્યાત ઉત્પાદ્ય મિશ્રત્વ પ્રખ્યાતમ ઉત્પાદ્યમ મિશ્રમ આવી તેના પતાકા અને પ્રકરીના ત્રણ ત્રણ ભેદ છે હવે પ્રખ્યાત કોને કહેવાય કે પ્રખ્યાતમ ઇતિહાસ આદે ઇતિહાસ એટલે મહાભારત રામાયણ સ્વાભાવિક છે એને લઈને કોઈ પણ ઇતિવૃત્ત હોય આવે પછી આવી ઉત્પાદ્ય કોને કહેવાય કે કવિ કલ્પિત એના પછી આવી જાય મિશ્રમ ચ શંકરાતાભ્યામ શંકરાતાભ્યામ મિશ્રમ ચ શંકરાતાભ્યામ દિવ્ય મર્ત્યાદિ ભેદ હતા દિવી ભવા દિવ્યા જે કંઈ મૂકો એ આગળ અને મર્ત્ય મર્ત્ય કોને કહેવાય સ્વાભાવિક છે કે દિવ્ય મર્ત્ય અને આવી જાય દિવ્ય મર્ત્ય અને દિવ્યાતિ દિવ્ય દિવ્ય હોય અતિ દિવ્ય હોય આવી રીતે આવી રીતે વસ્તુના અનંત ભેદ છે આવી રીતે કહે છે આ મિશ્રમ શંકરા કારણ કે મિશ્ર કોને કહેવાય જેમાં પ્રખ્યાત ઇતિહાસ હોય અને કવિ કલ્પિત હોય બંનેનું મિશ્રણ હોય એને કહેવામાં આવે આવી રીતે કહે છે આગળના ઇતિહાસ પુરાણમાંથી જે પ્રસિદ્ધ કથા જે છે જે રીતે રામ કૃષ્ણ અને અને કવિ કલ્પિત કોને કહેવાય તો કે માલતી માધવ આની અંદર જોવા આવે અને મિશ્રણ કોને કહેવાય પ્રખ્યાત ને ઉત્પાદ્ય જેવી રીતે અભિજ્ઞાન શાકુંતલ આવી છે આવી રીતે આના નવ પ્રકારથી કહે આગળ વસ્તુ પુનઃ દિવ્ય દિવ્યાતિ દિવ્ય અને મર્ત્ય ભેદ આવી રીતે જે ત્રણ કેરા પ્રખ્યાત ઉત્પાદ્યનું મિશ્રણ પાછા ત્રણેયના ત્રણ ત્રણ આવી રીતે કહી અને નવ ભેદ કેરા પણ કહે છે કે અનંતાહા ભેદાહા સંતિ તસ્ય ઇતિ વૃત્તસ્ય કિમ ફલમ ઇતિ વૃત્તનું શું ફળ છે ત્યારે કહે છે કે કાર્યમ ત્રિવર્ગ ત્રિવર્ગસ્તુદ્ધમ એકાનેકાનુબંધી ચ કાર્યમ ત્રિવર્ગસ્તુદ્ધમ એકાનેકાનુબંધી ચ આ એકાનેકાનુબંધી ચ એકા
જે એવી રીતે કહે છે કે કાર્યમ ત્રિવર્ગસ્તુદ્ધમ એકાનેકાન બંધી ચ, આ શું આવી જાય મને ઇતિવૃત્તનું ફળ. સ્વાભાવિક છે કે ત્રિવર્ગ, ત્રિવર્ગ કોને કહેવાય? ધર્મ અર્થ અને કામ, ધર્મ અર્થ અને ફળ. અને ત્યારે કહે છે કે ક્યારેક એક આવી જાય, ક્યારેક બે આવી જાય, ક્યારેક ત્રણ આવી જાય. કાર્યમ ત્રિવર્ગ તત્શુદ્ધમ એક આવી જાય, અનેક પણ આવી જાય. જેવી રીતે ધર્માર્થ કામા હા ઇતિ ફલમ વર્ધતે કશ્ય ઇતિ વૃત્તસ્ય, ધર્મમાંથી પ્રાપ્નોતી, અર્થમાંથી પ્રાપ્નોતી અને કામમાંથી વાપનોતી. તચ્ચ શુદ્ધમ એકેકમ એકાનુબંધમ દ્વિ અનુબંધમ ત્રિ અનુબંધમ ચ તત્સાધનમ. આવી રીતે કહે છે કે એનું વિત્પાદયતી કથયતી યથા સ્વલ્પોદ્દિષ્ટસ્તુ તદ્હેતુ બીજમ વિસ્તાર્ય નેકથા. સ્વલ્પોદ્દિષ્ટસ્તુ તદ્હેતુ બીજમ વિસ્તાર્ય નેકથા. ત્યારે કહે છે કે સ્વલ્પોદ્દિષ્ટ, સ્વલ્પોદ્દિષ્ટ નામ કાર્ય સાધક પુરસ્તાત અનેક પ્રકારમ વિસ્તારી હેતુ વિશેષો બીજવત બીજમ વિસ્તારી અનેકધા ભવત. આવી રીતે કહી અને કહે છે કે જેવી રીતે આપણે ભણી ગયા આગળ, કારણ કે શરૂઆતમાં જે કોઈ પણ નદી હોય, સરિતામિવ પ્રવાહ તુચ્છાહ પ્રથમમ યથોત્તરમ વિપુલાહ, એવી રીતે શાસ્ત્રો છે. પહેલાં એક વેદ હતો, પછી એમાંથી ચાર પીરા, એની એટલી શાખાઓ, એટલા એના ઉપનિષદ ગ્રંથો, પુરાણો, આવી રીતે ઘણા બધા એમ કરતાં કરતાં ક્યાં પહેલાંનું શાસ્ત્ર ને ક્યાં અત્યારનું શાસ્ત્ર, એટલે ગ્રંથો વધશે. ગંગાનું આવી રીતે જો હિમાલયાત ગંગા પ્રભવતી, એ ત્રિવેણીમાં જોવ તમે આગળ, ત્રિવેણી ત્યાં જોવ તમે તો જ્યાં ગંગાનું મુખ્ય જે કંઈ ઉત્પત્તિ સ્થાન છે ગંગોત્રી, ત્યાં સ્વલ્પ ભાગ છે. પછી ધીમે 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 કરતાં કરતાં એનું રૂપ મોટું થતું જાય. આવી રીતે ગ્રંથો છે, જેમ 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 એનો પ્રસાર પ્રચાર થતો જાય એમ એમ એનું રૂપ વધતું જાય છે આગળ. આવી રીતે કહી અને કહે છે કે યથા રત્નાવલ્યમ મત્સ્યરાજસ્ય રત્નાવલી પ્રાપ્તિ હેતુ અનુકૂલો દૈવ યોગંધરાયણ વ્યાપાર વિષ્કંભેન્યસ્ત નામ સ્થાપિત. જેવી રીતે કહે છે આગળ, વત્સરાજ છે તો એનો હેતુ શું આવી જાય? તો કે રત્નાવલી પ્રાપ્તિ. રત્નાવલી કેવી રીતે મળે? કારણ કે દુષ્યંતનું આવી જાય, સ્ફુરતિ છે બાહુ કુતઃ ફલમિહાસ્ય શાંતમ ઇદમ આશ્રમ પદમ, સ્ફુરતિ છે બાહુ કુતઃ ફલમિહાસ્ય અથવા ભવિતવ્યાનમ દ્વારાણી ભવંતિ સર્વત્ર. એવી રીતે ન્યાયનો એક પ્રયોજન કહે છે કાલિદાસ. ને અહીંયા આવી રીતે કહે છે આગળ એમ, તો એમાં સ્વાભાવિક છે કે ત્યારે અનુકૂલમ દૈવમ પ્રતિકૂલમ દૈવમ સમયતુમ સોમતીર્થમ ગત. આવું જ્યારે દુષ્યંત જ્યારે પૂછે છે ત્યારે એની સખીઓ ત્યારે કહે છે કે કણું અત્યારે સોમતીર્થમ ગતા. અને અહીંયા આવી રીતે કરે છે યોગન ધારણ દ્વારા મને અનુકૂલો દૈવ યોગંધરાયણ વ્યાપાર વિષ્કંભે ન્યસ્ત નામ સ્થાપિત. ત્યારે યોગંધરાયણ કથયતી કહ સંદેહ એમ કરીને શ્લોક આપે છે. દ્વિપાદ અન્યસ્માદ ઇત્યાદિના પ્રારંભે અસ્મિન સ્વામીનો વૃદ્ધિ હેતો ઇત્યનેન યથા ચ વેણી સંહાર. કારણ કે વેણીનો સંહાર કરે છે, મને વાળ છૂટા રાખજે. વેણી એટલે કેશબંધ, અંબોડો, ચોટલો, જે કંઈ હોય એને વેણી કહેવાય. ભલે આપણે પુષ્પો ઉપર જ વૈયા જતા હોય, ફૂલની વેણીમાં જ વૈયા જતા હોય, પણ વેણીનો સંહાર કરી નાખે. કોણ કરી નાખે છે? દ્રૌપદી. જ્યાં સુધી આ ન થાય, દુઃશાસન અને દુર્યોધનના લોહીથી મારા વાળ રંજિત ન થાય ત્યાં સુધી હું વેણીનો સંહાર કરીશ, વાળ છૂટા રાખીશ. એટલા માટે વેણી સંહારે દ્રૌપદી કેશ સંયમન હેતુ, એનું સંયમન કરવા માટે, વાળ બાંધવા માટેનું કારણ કોણ આવી જાય? તો કે બે. એટલા માટે
જે ભટ્ટનારાયણ છે વેણી સંહારના રચયિતા, એનો નાયક આવી જાય ભીમ આવી છે. ક્રોધ ઉપચિત યુધિષ્ઠિર ઉત્સાહ બીજમિતિ, ત્યાં એ મુખ્ય બીજ છે. તચ્ચ મહાકાર્ય અવાંતર કાર્ય હેતુ ભેદાત અનેક પ્રકારમ ઇતિ. અને પછી કહે છે કે અવાંતર બીજસ્ય, અવાંતર નામ આવી તે મહાકાર્યમાં મહાકાર્ય છે મને અંતિમ ફળ એનું આવી તે અવાંતર બીજસ્ય અપરમ નામ કિમ વર્તતે તરી કથયતી અવાંતરાથ વિચ્છેદે બિંદુરચ્છેદ કારણમ. અવાંતર કથા માં આવતી હોય સ્વાભાવિક છે આગળ ત્યારે કહે છે કે આની અંદર બિંદુ અચ્છેદ કારણમ, એનો છેદ ન થઈ શકે, જે વિષયનો છેદ ન થાય. પ્રધાન કથાને તૂટે જે અવાંતર કથાઓ જે આવતી હોય સ્વાભાવિક છે આગળ. અવાંતર કથાઓ જે આવતી હોય આગળ, ઉત્તરાંગ ચરિતમાં જોયું તો વટ દેવતાનું ઘણું બધું આવે છે. એટલે પણ એ અવાંતર જે કથાઓ છે એ શું હોય છે તો કે અચ્છેદ કારણમ ભવતિ. યથા રત્નાવલ્યામ અવાંતર પ્રયોજન અનંગ પૂજા પરિસમાપ્તો કથાર્થ વિચ્છેદે સત્યા વિચ્છેદે સતી અનંતર કાર્ય હેતુ ઉદયનસ્ય ઇન્દોહો ઇવ ઉદ્વીક્ષતે. સાગરિકા શ્રુત્વા કથમ એષ સહ ઉદયન નરેન્દ્ર યસ્યહં તાતેન દત્તા. આવી તે કહે છે ત્યારે ઇત્યાદિ બિંદુર જલે તૈલ બિંદુવત પ્રસારિત્વા. કારણ કે સ્વાભાવિક છે કે તૈલ બિંદુ જલની અંદર હોય તો એ પ્રસરી જાય. ક્યારેક વાટકામાં તેલનો ટીપો નાખીને જો પાણીમાં હોય તો પ્રસરી જાય છે, આખે એક ટીપો આખે આખા વાટકામાં આવી જાય છે. એવી રીતે કહે છે કે ઈદાનીમ પતાકાદ્યમ પ્રસંગાદ વ્યુત્ક્રમોક્તમ ક્રમાર્થમ ઉપસંહરણ કથયતી. નો ઉપસંહાર કરતા કરતા કહે છે ઈદાનીમ આવી તે કહે છે આવી તે કહે છે કે બીજબિંદુ પતાકાખ્ય પ્રકારી કાર્ય લક્ષણાહ અર્ધ પ્રકૃતયઃ કંચ તાયેતા પરિકીર્તિતા. પુનઃ બીજબિંદુપતાકાખ્ય પ્રકારી કાર્યલક્ષણાઃ પ્રકારી કાર્યલક્ષણાઃ અર્ધ પ્રકૃતયઃ કંચ તાયેતાઃ પરિકીર્તિતાઃ. અર્થ પ્રકૃતિ પાંચ, અર્થ પ્રકૃતયઃ પંચ સંત કેમાં રૂપકમાં આવી જાય. બીજ બીજમ બિંદુ પતાકાખ્ય પ્રકારી અને કાર્ય આ એને આવી જાય. પ્રથમ તો કે તાયેતા પરિકીર્તિતા, તાયેતા પરિકીર્તિતા કથમ એતા પંચ, એતા પંચ અર્ધ પ્રકૃતયઃ પ્રયોજન સિદ્ધયે કારણમ કારણાની સંતિ. એ મને આવી દે કારણા અર્થ પ્રકૃતિ સંતિ આગળમાં આમ કહી અને કહે છે અર્થ પ્રકૃતયઃ નામ પ્રયોજન સિદ્ધિ હેતવ. પ્રયોજન સિદ્ધિ હેતવ અર્થ પ્રકૃતિ નામ આવી જાય કે લક્ષ્ય પ્રાપ્તિનું સાધન. લક્ષ્ય પ્રાપ્તિનું સાધન મને ચેતન હોય કે અચેતન હોય જેવી રીતે કહે છે કે આગળમાં અચેતન નામ મુખ્ય કારણભૂત બીજમ ગૂઢતર અમુખ્યમાં આવી જાય કાર્ય આવી જાય, ચેતનમાં મુખ્ય બિંદુ આવી જાય, ઉપકારણમાં અમુખ્ય આવી જાય, સ્વાર્થ સિદ્ધિ સહિત પરાર્થ સિદ્ધિમાં પતાકા આવી જાય અને પછી આવી જાય કેવલ પદાર્થ સિદ્ધિ. કેવલ પદાર્થ સિદ્ધિ આવી રીતે કહી અને કહે છે આગળમાં પ્રાગ્ઞૈ પ્રધાન નાયક
पताका नायक प्रकरी नायक ही चेतन रूपे ही यद वस्तु फलम रूपम प्रयुज्यते नाम संपाद्यते संपाद्यत्वेन अनुसंधीयते तत्फलम प्रयोजनो यह संपूर्णतादायी पूर्व परिग्रहितस्य प्रदानस्य बीजाख्यो बीजाख्यस्य उपायस्य फलम वर्तते। अतः एतासां रूपके महती उपकारिता वर्तते एटला माटे आ घणा बधा आवी देना मदद आवी जाए ते पांच अर्थपरूपी आवी जाए पांच आवी जाए अवस्था आवी जाए पांच आवी जाए अवस्था आवी जाए जेवी रीते श्लोक जोशो अवस्था पंचकार्यस्य अवस्था पंचकार्यस्य अवस्था पंचकार्यस्य प्रारब्धस्य फलार्थिभिः अवस्था पंचकार्यस्य प्रारब्धस्य फलार्थिभिः आरंभ यत्न प्राप्त्याशा नियताप्ति फलागमाः आरंभ यत्न प्राप्त्याशा नियताप्ति यानी फलागम कोई पण कार्यस्य पंच अवस्था सन्ति कस्य कार्यस्य प्रारब्धस्य फलार्थिभिः नाम अस्माभिः प्रारब्धस्य कृतस्य आरब्धस्य कार्यस्य पंच अवस्था सन्ति पांच अवस्था आवी छे पांच एनी अंदर अवस्था आवी छे आगळ पांच अवस्था आवी जाय पांच अवस्था कई कई आवी जाय तो कि स्वाभाविक छे कि पहला वेला प्रारंभ करवो पड़े मन में कल्प संकल्प करवो पड़े एना माटे एना पछी यत्न करवो पड़े एना पछी प्राप्ति आशा राखवी पड़े आशा राखवी पड़े એના પછી નિયતાપ્તિ રાખવી પડે અને છેલ્લે ફલાગમ થાય ફલાગમ મને જે લક્ષ્ય છે લક્ષ્યની પૂર્તિ ક્યારે થાય કારણ કે પહેલાં વહેલાં તમે અહીંયા સાંદીપનીમાં આવ્યા એટલે પહેલાં વહેલાં વિચાર્યું હશે કે મારે ભણવું છે સાંદીપનીમાં એટલા માટે કહે છે ને કે પ્રા ફલાર્થિભિ નામ વિદ્યાર્થિભિ પ્રારબ્ધસ્ય કાર્યસ્ય પંચ અવસ્થા સંતિ પાંચ અવસ્થા હોય છે કઈ આવી જાય પેલા વેલા આરંભ હા પછી આવી જાય આરંભ કોને કહેવાય યત્ન કોને કહેવાય પ્રાપ્ત્યાશા કોને કહેવાય નિયતાપ્તિ કોને કહેવાય ફલાગમ કોને કહેવાય આગળ આગળ જતા આવી જશે આગળમાં આગળ જતા આવી તે બધું આવી જશે આગળમાં એટલા માટે આ પ્રારબ્ધસ્ય કાર્યસ્ય પંચ અવસ્થા હસન પાંચ પ્રકારની અવસ્થા હોય છે પાંચ પ્રકારની અવસ્થા હોય છે આગળમાં પણ કઈ પેલી આવી જાય તો કે પેલી અવસ્થા આવી જાય આરંભ આરંભ કોને કહેવાય તો કે ઉત્સુક કાર્ય સંદીપની મારે ભણવું છે તમે આઠમામાં આવો ત્યારથીને જ મનોમંથન કરવા લાગતા હોય છે ત્યારથી હું આ કરીશ આ કરીશ અને મોટો થઈને હું આ થઈશ આવો વિચાર કરવો કારણ કે ભગવાન વિચાર તમને ક્યારે આપે છે પહેલાં પહેલાં ભગવાન તમને તાકાત આપે છે પછી વિચાર આપે છે ભગવાન મફતમાં વિચારે નથી આપતો પણ પહેલાં વહેલાં તમારામાં તાકાત આપી દે છે ને પછી ભગવાન વિચાર આપે છે એટલે આપણામાં વિચાર આવે એટલે આપણામાં તાકાત આવી ગઈ હોય એ તાકાત છે કે નહીં બીજાને બતાવવા માટે યત્ન કરવો પડે યત્ન એ જ પ્રયત્ન આરંભ કરવો પડે પછી યત્ન કરવો પડે પછી પ્રાપ્ત્યાશા આવી જાય પછી નિયતાપ્તિ આવી જાય પછી આવી જાય ફલાગમ આવી જાય આગળમાં આમ જોઈએ તો આવી જાય એટલું બધું આની અંદર આવી જાય છે કે એટલામાં એટલા માટે કહે છે કે ફલાર્થિભિ પ્રારબ્ધસ્ય કાર્યસ્ય પંચ અવસ્થા સંતિ તત્ર પ્રથમા અવસ્થા આરંભાત્મિકા ભવતિ બીજી અવસ્થા આવી જાય યત્નાત્મિકા ત્રીજી અવસ્થા આવી જાય પ્રાપ્ત્યાશાત્મિકા પછી આવી જાય ચોથી અવસ્થા આવી જાય નિયતા ત્યાત્મિકા નિયત આપતી મને પ્રાપ્તિ નિયત મન નિશ્ચિત અને પછી ફલાગમ નોકરી મળવી અને કેમ હવે ફલાગમ આવે છે બીએડ કરતા હોય એટલે નિયત નિશ્ચિત પ્રાપ્તિ લાગતી હોય છે કે ના મેરિટમાં હું આવી ગયો છું મેરિટમાં હું આવી ગયો અને કેમ હવે નિયત આપતી એટલા માટે આ પાંચે પાંચ જીવનને એકદમ ઉજાગર કરી દીધી આગળમાં
પહેલાં પહેલાં આપણે આરંભ કરીએ, પછી યત્ન જે કંઈ તમે ભણો છો યત્ન કરો છો, યત્ન કર્યા પછી સ્વાભાવિક છે કે અભ્યાસ પૂરો થઈ જાય, બીએડ પૂરો થઈ જાય, એટલે પ્રાપ્તિ આશા ક્યારે અરજી કરો ને એમાં જે અરજી કરો, અરજી ક્યારે કરો કે આશા હોય તો, પછી મેરિટ બાદ પડે એટલે નિયત પ્રાપ્તિ આવી છે, પછી જ્યારે ઓર્ડર નીકળે અથવા ઓર્ડરને કહેવામાં આવે ફલા, હાથમાં ઓર્ડરને કહેવામાં આવે ફલાગમ કહેવાય, મેરિટમાં તમારો ક્રમ આવી ગયો, 100 જગ્યા હોય ને તમારું 60મું નામ હોય તો નિયત પ્રાપ્તિ આવી ગયો. અરજી કરો, ક્યારે અરજી કરો? પ્રાપ્તિ આશા. એટલા માટે આરંભ 5 અવસ્થા હોય છે કાર્યની, કોલ પ્રારબ્ધ કાર્યની 5 અવસ્થા હોય છે. આરંભ અવસ્થા, યત્ન, પ્રાપ્તિ આશા, નિયતાપ્તિ અને ફલાગમાહ. ફલાગમાહ આવી રીતે આ 5 અવસ્થા હોય છે. અને 5 અવસ્થામાં સ્વાભાવિક કે જેવી રીતે મેં કીધું આગળમાં કે વિચાર ભગવાન આપણને ક્યારે આપે છે કે પહેલાં વહેલા તાકાત આપે છે, પહેલાં વહેલા તાકાત આપે છે, પહેલાં દાંત આપે છે ને પછી ભોજન આપે છે. દાંત ન હોય ત્યાં સુધી ભોજન આવતું નથી, ધ્યાન રાખજો આગળ. એટલા માટે ભગવાન બહુ દયાળુ છે આગળમાં, કારણ કે જમાડીને સુવડાવે છે અને ભૂખા ઉઠાડે છે આગળમાં. એટલા માટે આ કાર્યની 5 અવસ્થા હોય છે, કોઈ પણ કાર્યની 5 અવસ્થા હોય અને જીવનમાં ઘટતા છે. જેવી રીતે આપણે આજે કંઈ 4થું વ્યાખ્યાન છે આગળમાં, કોનું? દશરૂપક ના પ્રથમ પ્રકાશનું, એની અંદર આપણે એટલા શ્લોકો જોયા. કેટલા શ્લોકો જોયા? 4, 3, 7, 2, 9 શ્લોકો જોયા છે. 9 શ્લોકોમાં પહેલું જોયું વસ્તુને ભેદક આવી છે, તત્ર આધાર આ તત્રાધિકારિક મુખ્યમ અંગમ પ્રાસંગિકમ વિદુ આધિકારિક અને પ્રાસંગિક. આધિકારિક કોને કહેવાય? મુખ્ય. જેવી રીતે રામાયણમાં રામ આવી જાય, સીતા આવી જાય, આ મુખ્ય પાત્ર, કારણ કે પહેલાંથી છેલ્લે સુધી હોય છે. અને પછી આવી ગયો આગળ આવી રીતે વૃત્તકોને કહેવાય, પછી હવે પ્રાસંગિકના 2 ભેદ, પતાકાખ્ય અને પ્રકરી. અને પછી આવી રીતે જોયું કે અન્યોક્તિ સૂચક જે હોય એને પતાકા કહેવાય. અને પછી 3 પ્રકાર આવી ગયા કોઈ પણના, પ્રખ્યાત, ઉત્પાદ્ય અને મિશ્ર. પ્રખ્યાત કોને કહેવાય? ઇતિહાસ વગેરેને. ઉત્પાદ્ય કોને કહેવાય? તો કે કવિકલ્પિતને કહેવાય. મિશ્ર કોને કહેવાય? કે જેની અંદર પ્રખ્યાત અને ઉત્પાદ્યનું મિશ્રણ હોય. અને પછી સ્વલ્પોદિષ્ટમ, સ્વલ્પોદિષ્ટસ્તુ તદ હેતુ બીજમ વિસ્તાર એને કદા અવાંતર વિચ્છેદે બિંદુ અચ્છેદ કારણમ. કારણ કે આ જે છે એ શું આવી જાય? અચ્છેદ કારણમ ભવતી, એનાથી વિચ્છેદન થાય, કથા તૂટે નહીં. અને પછી આવી રીતે જોયું હતું કે એની 5 અર્થ પ્રકૃતિ હોય છે, બીજ, બિંદુ, પતાકાખ્ય, પ્રકરી અને કાર્ય. અને આવી રીતે 5 અવસ્થા આપણે જોઈ હતી. અવસ્થા પંચકાર્યસ્ય પ્રારબ્ધસ્ય ફલાર્થિભિ, આરંભ, યત્ન, પ્રાપ્તિ, આશા, નિયતાપ્તિ, ફલાગમાહ. આવી રીતે એટલું જોઈ 5 અવસ્થા સુધી આજે કે દશરૂપકમ આ જોઈ, અને આ જે 4થું વ્યાખ્યાન છે આ વ્યાખ્યાનને અત્યારે સમાપ્ત કરું છું. અસ્તુ. જય શ્રી કૃષ્ણ.